હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ શાહ બોલું છું. હું 15 દિવસથી આત્મનીમ નેચરોથેરેપી સેન્ટરમાં આવેલી છું, જ્યાં ડૉક્ટરના અંડરમાં બોડીને ડિટોક્સ કરવામાં આવે છે, સાથોસાથ યોગા, મેડિટેશન અને થેરેપીઝ, બોડી મસાજની થેરેપીઝ આપવામાં આવે છે, જેનેથી મને ખૂબ ફાયદો થયો છે. અત્યારે મારે વેઇટ લોસ ને ઇંચ લોસ થયેલો છે. સવારમાં મેડિટેશનમાં બી અમને લોકોને સત્ક્રિયા કરાવવામાં આવે છે, ત્યારબાદ યોગા કરાવવામાં આવે છે, અને ત્યાર પછી અમે રિફ્લેક્સોલોજીમાં બી જઈએ છીએ. તેનાથી પોઈન્ટ્સ બધા મળવાથી પગના દુખાવા ને એમાં બી ફેર પડે છે. અને આ રીતે મને અહીંયા ખૂબ જ ફાયદો થયો છે. અહીંયાની રસોઈ બી એટલી સારી છે કે તેલ, મસાલા કે મરચાં વગરની વસ્તુ કેવી રીતના બને એ જાણવા મળી, જેનેથી શું નુકસાન થાય છે એ પણ આપણને જાણવા મળે છે. તો મારું સજેશન છે કે તમે લોકો પણ એક વખત અહીંયા આવી એનો એક્સપિરિયન્સ લ્યો, અને આપણા બોડીને કેવી રીતના ડિટોક્સ કરાય છે તે શીખવા મળશે, જેના માટે હું ખૂબ ખૂબ આભારી છું. અહીંનો સ્ટાફ બી એટલો સપોર્ટિવ છે, બધાનો મને ખૂબ સાથ સહકાર મળ્યો છે. ઓકે, થેન્ક યુ.